કોડ 2021 એમાં આપણે આજે સ્ટીકર બનાવીશું. સ્ટીકર એટલે બાળકોના જે પુસ્તકો હોય, પુસ્તકોમાં ઉપર જે આપણે સ્ટીકર આવી રીતે આવું ચિપકાવીએ તેવું રેડીમેડ આપણે જાતે બનાવીએ અને પ્રિન્ટ કાઢીને પણ ચિપકાવી શકીએ. તો આવું સ્ટીકર બનાવવા માટે સૌથી પહેલા ઇન્સર્ટ મેનુમાં જવાનું. તમને અહીંયા બાજુમાં એક નમૂનો આપ્યો છે, આ ટાઈપનું આપણે સ્ટીકર બનાવતા આજે શીખીશું. તો સૌથી પહેલા શેપમાં જવાનું. ઇન્સર્ટ મેનુની અંદર શેપ આપેલો છે, એમાંથી કોઈ પણ એક તમને ગમતો જેવું સ્ટીકર બનાવવું હોય એવું એક શેપ લઈ લો. હું અત્યારે ચોરસ શેપ લઈ લઉં છું. શેપ લીધા પછી ફોર્મેટ મેનુમાં જઈ અને અહીંયાથી એનું હાઈટ ને વિડ્થ છે એ સેટ કરી દેવાની છે. તો હું સ્ટીકરની હાઈટ 4.09 રાખું છું અને સ્ટીકરની વિડ્થ છે એ રાખું છું 7.57. આટલી થઈ જાય પછી એનો કલર, તો અહીંયા અલગ અલગ પ્રકારના કલર આપેલા છે શેપ ફિલમાં. તમને જે કલર ગમતો હોય એ કલર તમે લઈ શકો છો. હું અત્યારે આ કલર લઉં છું. તમને જે કલર ગમતો હોય એવો શેપ ફિલમાં જઈ અને અહીંયાથી લઈ શકો છો. ત્યારબાદ ફરીથી બીજો શેપ લઈ લઈએ. એની અંદર દોરીશું આ શેપ આવી રીતે. તમારે જેટલો નજીક રાખવો હોય એટલો નજીક આવી રીતે તમે આ શેપને રાખી શકો છો. હું ઝૂમિંગ કરી દઉં એટલે તમને વધુ દેખાય, વ્યવસ્થિત દેખાય. હવે જુઓ, આ જે લાઈન છે એ આવી રીતે છે. આ શેપમાં જે આ ખૂણા છે એ ખૂણાને ફેરવવા હોય તો આ જે છે યલો કલરનું, એની ઉપર આમ ક્લિક રાખીને તમે જેવડા શેપ ઓલા કરવા હોય એવડો તમે અહીંથી કરી શકો છો. ખૂણા છે જેવડા ટર્ન લેવા હોય એટલા તમે રાખી શકો છો આવી રીતે. આટલું થઈ જાય પછી શેપ ફિલમાં જઈ આનો પણ અલગ અલગ કલર લઈ લઈએ. જેવો કલર તમારે રાખવો હોય એવો કલર તમે અહીંથી રાખી શકો છો. સાઈઝ છે એ નાની મોટી કરવી હોય તો પણ તમે શેપની કરી શકો છો. હવે આની અંદર જે લખાણ મૂકવાનું છે એ લેવા માટે ઇન્સર્ટ મેનુમાં જશું. અહીંયા ઇન્સર્ટ મેનુમાં ગયા પછી અહીંથી લઈ લેશું ટેક્સ્ટ બોક્સ. ટેક્સ્ટ બોક્સ લઈ લેશું અને એમાંથી ડ્રો ટેક્સ્ટ બોક્સ લેશું અને એને અહીંયા ડ્રો કરી લેશું આવી રીતે. ત્યારબાદ એની અંદર ફિલઅપ કરશું એટલે કે લખાણ લખીશું ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટર. તમારે જે તમારું હેડિંગ લેવું હોય તો એવું તમે લઈ શકો છો. લખાઈ જાય ત્યારબાદ હોમ મેનુમાં જવાનું અને અહીંથી ફોન્ટની સાઈઝ છે એ નાની કરી લેવાનું. હવે અહીંયા જો આમાં જે ફોન્ટ છે એ ક્યાં ફોન્ટ છે તો કે ઈડીયુ વાળા છે. તો અહીંયા ક્લિક રાખી આપણે ફોન્ટ છે એ ચેન્જ કરી લઈએ. આમાં જુદા જુદા પ્રકારના ફોન્ટ આવે છે. જે ફોન્ટ તમને ગમતા હોય એ ફોન્ટ તમે રાખી શકો છો. હું અત્યારે આ ફોન્ટ રાખું છું. ત્યારબાદ અહીંથી બોલ્ડ કરી દેવાનું. ત્યારબાદ અહીંથી એની સાઈઝ છે અક્ષરની મોટી કરી દેવાનું. આ શેપને થોડોક આવી રીતે મોટો કરી લેશું. સેમ ટુ સેમ થઈ ગયું. ત્યારબાદ અહીંયા ફોર્મેટ શેપમાં જશું અને શેપ ફિલ આપેલું છે ત્યાં નો ફિલ આપી દેશું. ત્યારબાદ શેપ આઉટલાઈન આપેલું છે ત્યાં પણ નો આઉટલાઈન આપી દેશું. એટલે આપણું જે આ અક્ષર છે એ તમારે જેવી રીતે ગોઠવવા હોય એવી રીતે તમે ગોઠવી શકશો આવી રીતે. ત્યારબાદ ફરીથી ઇન્સર્ટમાં જશું, શેપ ટેક્સ્ટ બોક્સમાં જશું, ડ્રો ટેક્સ્ટ બોક્સ લેશું અને અહીંયાથી ટેક્સ્ટ બોક્સ દોરી લેશું. દોરાઈ જાય ત્યારબાદ હોમ મેનુમાં જશું. અહીંથી ટાઈમ્સ ન્યુ રોમન અથવા તો તમને જે ફોન્ટ લેવા હોય તે લઈ લેજો. અહીંથી ફોન્ટની સાઈઝ જેવડી લેવી હોય તે લેવાની. ત્યારબાદ અહીંથી બોલ્ડ કરવા હોય તો કરી લેવાના. હવે આમ આપણે
નામ આપીશું. સૌથી પહેલા નામ લખીશું. તમારે તમારું નામ લખવાનું છે. હું ઓનલાઈન ટીચિંગ લખું છું. ત્યારબાદ સ્ટાન્ડર્ડ. જો નામની નીચે લાઈન આવી તો રાઈટ ક્લિક કરીને જોઈ લઈએ શું કે છે. તો કે વચ્ચે સ્પેસ છોડવાનું કે છે. ત્યારબાદ એન્ટર આપી અને લખીશું સ્ટાન્ડર્ડ. એમ પણ લખી શકો અથવા તો આ બોક્સને છે તમે આવી રીતે નાનું કરી લ્યો અને આની કોપી લઈ લ્યો અહીંયા બાજુમાં અને અહીંયા લખો સ્ટાન્ડર્ડ. અહીંયા તમારા બાળક જેટલાનું સ્ટાન્ડર્ડ ભણતો હોય એ સ્ટાન્ડર્ડ તમારે લખવાનું છે. માની લ્યો કે 5th લખી આવી રીતે 4th કે 5th જે સ્ટાન્ડર્ડ ધોરણ હોય એ ધોરણ તમારે આ જગ્યાએ લખવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે લખશું સબ્જેક્ટ. સબ્જેક્ટમાં આપણે ખાલી રાખીશું અથવા તો જો તમને ખબર હોય તો ફિક્સ તમે સબ્જેક્ટ લખી શકો છો. સબ્જેક્ટનું ખાનું થોડું મોટું કરી દઈએ. ત્યારબાદ આવશે સ્કૂલનું નામ. સૌથી પહેલા આપણે આટલું સેટિંગ કરી લઈએ. ફોર્મેટ મેનુમાં જઈએ, સેવ ફિલ્ડમાં નન આપી દઈએ, આઉટલાઈનમાં નો આઉટલાઈન આપી દઈએ અને આ જે લખેલું છે એને સેજ ઉપરની સાઈડ ગોઠવી દઈએ. લખાણ છે એ હોમ મેનુમાં જઈને બોલ્ડ કાઢી નાખીએ. ત્યારબાદ એવી જ રીતે આમાં પણ એ જ સેટિંગ કરી દઈએ. સેવ ફોર્મેટમાં જઈએ, સેવ ફિલ્ડમાં જઈએ, નો સેવ આપવાનું, નો આઉટલાઈન આપવાનું અને જે લખાણ છે એને સેજ ઉપરની સાઈડ આવી રીતે તમારે જે જગ્યાએ ગોઠવવું હોય એ જગ્યાએ ગોઠવી શકો છો. ત્યારબાદ લઈ લઈએ સબ્જેક્ટ. સબ્જેક્ટમાં સેવ ફિલ્ડમાં જઈએ, નો ફિલ, સેવ આઉટલાઈનમાં જઈએ, નો આઉટલાઈન અને સબ્જેક્ટ છે એ બોલ્ડ છે તો આપણે બોલ્ડ કાઢી નાખીએ. આટલું થઈ ગયા પછી આ સબ્જેક્ટની જ કોપી અહીંયા લઈ લઈએ. કંટ્રોલ સી અને કંટ્રોલ વી. અને ત્યાં આપણે લખી દઈએ સ્કૂલનું નામ. તમે જે સ્કૂલમાં ભણતા હોય અથવા તો તમારું બાળક જે સ્કૂલમાં ભણતું હોય એ સ્કૂલનું અહીંયા નામ આવી જશે. તો હું અત્યારે સ્કૂલનું નામમાં ઓનલાઈન ટીચિંગ લઈ લઉં છું. જો અક્ષર સમાતા નથી તો હું આ જે ઓનલાઈન ટીચિંગ છે એને સિલેક્ટ કરી લઈશ અને અહીંથી સાઈઝમાં જઈ અને ફોન્ટને ડિક્રેસ કરીશ એટલે ફોન્ટની સાઈઝ છે નાની થઈ જશે એટલે સ્કૂલનું નામ છે એ આખું સમાઈ જશે. ત્યારબાદ લાસ્ટ આપણે જોઈ લઈએ મોબાઈલ નંબર. તો અહીંયા આપણે લખીશું મોબાઈલ નંબર. તમારો 10 આંકડાનો જે મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર અહીંયા લખવાનો છે. અને અહીંયાથી એની સ્ટાઇલ છે એ અલગ થોડી સિલેક્ટ કરી લઈએ. આટલું થઈ જાય ત્યારબાદ હવે આની અંદર આપણે ફોટો મૂકીશું તો ઇન્સર્ટમાં જઈએ અને શેપમાં જઈએ અને અહીંયા એક આમાં જેવડું શેપ છે એવડો આપણે શેપ દોરી લઈએ. શેપ દોરાઈ જાય ત્યારબાદ એ શેપને અહીંયા ગોઠવી દઈએ. ગોઠવા જાય ત્યારબાદ શેપ ફિલમાં જઈએ. શેપ ફિલમાં જઈ અને અહીંથી આપણે આપી દેશું પિક્ચર. પિક્ચરમાં જઈ અને તમારા પીસીમાં જે જગ્યાએ ફોટા પડ્યા હોય એ જગ્યાએથી ફોટો લઈ લેવાનો છે. ફરીથી શેપ ફિલમાં ગયા, પિક્ચરમાં ગયા અને તમારા પીસીમાં જે જગ્યાએ ફોટા પડ્યા છે એ જગ્યાએથી ફોટા આપણે સિલેક્ટ કરી લેશું.
તો આમાંથી આ જે ફોટો છે એ ફોટો લઈ શકે, અથવા તો જો તમારા બાળકનો અહીંયા ફોટો લેવો હોય તો પણ તમે તમારા બાળકનો ફોટો તમે લઈ શકો છો. તો આવી રીતે છે આખું એક સ્ટીકર બની ગયું. સ્ટીકર બન્યા પછી આ સ્ટીકરને આપણે આખું સિલેક્ટ કરી લઈએ. સિલેક્ટ કરવા માટે જશું આપણે સિલેક્ટ ઓપ્શનમાં. અહીંયાથી સિલેક્ટ ઓલ ઉપર ક્લિક કરીશું અને આખું લખાણ છે એ આવી રીતે સિલેક્ટ થઈ જશે. સિલેક્ટ થઈ ગયા પછી એ આખા લખાણને આપણે ગ્રુપ કરી દેશું, એટલે કે આખું જે આ છે એને સિલેક્ટ થઈ ગયા પછી ગ્રુપ કરી દેશું, એટલે જો એની કોપી લેવી હોય તો આપણે લઈ શકીએ. તો એમાં એક ઓપ્શન આવશે ગ્રુપનો. સિલેક્ટ ઓપ્શન, એમાં સિલેક્ટ ઓલ ઓપ્શન, અને આવી રીતે બધા જ છે ચિત્ર ઈ સિલેક્ટ કરી લેશું. સિલેક્ટ ઓલ. સિલેક્ટમાં જવાનું, ત્યારબાદ સિલેક્ટ ઓબ્જેક્ટમાં જવાનું અને બધા જ ચિત્ર છે એ આવી રીતે સિલેક્ટ કરી લેશું. આટલું થઈ જાય પછી રાઈટ ક્લિક કરી, એક જ મિનિટ, સિલેક્ટ ઓબ્જેક્ટ, ત્યારબાદ એને ગ્રુપિંગ આપી દેવાનું. ગ્રુપ આપવા માટે શું કરશું તો કે એને સિલેક્ટ કરી લીધું છે તો રાઈટ ક્લિક કરી અને ગ્રુપ ઓપ્શન છે એમાંથી ગ્રુપ ઓપ્શન આપી દેશું, એટલે બધા જ ચિત્ર છે એક સાથે સિલેક્ટ થઈ જશે. સિલેક્ટ થઈ ગયા પછી હવે એને આપણે કોપી કરી લઈશું. કોપી કરવા માટે એની ઉપર ક્લિક આપી અને કોપી આપવાનું, ત્યારબાદ પેસ્ટ આપવાનું, એટલે ઝૂમિંગ નાનું કરી અને આપણે સ્ટીકરને આવી રીતે 1 બાય 1 ગોઠવી લેશું. ત્યારબાદ ફરીથી કોપી લેશું અને પેસ્ટ આપીશું, અથવા એમ ન કરવું હોય તો બંને પિક્ચર છે એક સાથે સિલેક્ટ કરી અને કોપી કરી અને પેસ્ટ કરશું તો બંને છે એ આવી રીતે એક સાથે સિલેક્ટ થઈ જશે. હજી ઝૂમિંગ કરી અને તમારું પેજ સેટઅપ છે અહીંયા લેઆઉટમાં જવાનું અને અહીંયાથી પેજની સાઈઝ લઈ લેવાની, A4 લીગલ જે સાઈઝ લ્યો તે. ત્યારબાદ ફરીથી હોમમાં જઈએ અને પેસ્ટ આપી દઈએ, એટલે પછી એક આવી રીતે સ્ટીકર છે તમે ગોઠવી શકો. આટલું થઈ જાય ત્યારબાદ હવે આ સામેની બાજુ જોઈએ. જો તમારે આવી રીતે ડિલીટ કરવાનું થાય તો લાઈન ઉપર ક્લિક આપી અને ડિલીટ આપી દેવાનું. ત્યારબાદ આ જેટલા સ્ટીકર છે એ બધાને એક સાથે સિલેક્ટ કરી લેવાના. સિલેક્ટ થઈ જાય પછી રાઈટ ક્લિક કરવાનું અને ગ્રુપ ઓપ્શન છે ફરીથી એને આપણે ગ્રુપ આપી દઈએ. ત્યારબાદ કોપી આપી અને પેસ્ટ આપીએ. પેસ્ટ આપીએ એટલે ઓલરેડી પેસ્ટ આપણી છે એ એક સાથે બધા સ્ટીકર છે એ આવી જશે આવી રીતે. ત્યારબાદ સામેની સાઈડ લઈ લઈએ. આખા સ્ટીકર છે એને આવી રીતે સામેની સાઈડ લઈ લઈએ.
જે જગ્યાએ આવી રીતે રાખવા આવે એ જગ્યાએ તમે રાખી શકો. રાખ્યા પછી હવે કાગળ ઉપર આને પ્રિન્ટ કાઢવાના છે. તો ફાઇલ મેનુમાં જઈએ અને પ્રિન્ટમાં જઈએ અને જોઈ લઈએ કે આપણું સ્ટીકર ક્યાંય કપાતું તો નથી ને. અહીંયા જો વચ્ચે જગ્યા વ્યવસ્થિત તો છે ને. ત્યારબાદ અહીંથી આપણે પ્રિન્ટ આપી દેશું એટલે આ સ્ટીકર છે એ કાગળ ઉપર છપાઈ જશે અને પછી તમારી બુકમાં છે એ તમે ચિપકાવી શકશો. થેન્ક યુ.